मुख्य वस्तु शू कीधी के आत्मा ज्ञान स्वरूप छे, ये आपणे विचार दो। अनादिकाळथी अनंत काळ सुधीमां क्यारे पण एवो कोई समय नथी कि ज्यारे आत्मा ज्ञान वगरनो होय। तो ज्ञान तो छे, ज्ञान तो एनु एवुं ने एवुं छे, छतां फेर शुं पड़े छे ए एम बहु अगत्यनुं बतावी छे के जे ज्ञान अज्ञान रूपे परिणमे, तो अज्ञान अर्थ शुं कर्यो छे? ज्ञाननुं न होवुं एम नथी। आपणे जैन परिभाषानी अंदर ज्ञान अज्ञानी भाषा अथवा तो एनो व्याख्या जुदी हो। तो एम कीधु कि जे ज्ञान अनंत काल थी परिभ्रमण नो हेतु थतु हतु, तेज ज्ञान ने समय मात्र में जात्यांतर करी भाव निवृत्ति रूप कर्यो, ते सम्यक दर्शन ने नमस्कार हो, नमस्कार हो। एम कीधु ज्ञानी एम कहे के ज्ञान तो पड़ू है आत्मा, कारण ज्ञान स्वरूप आत्मा है। हम ये ज्ञान अत्यार सुधी अज्ञान रूपे परिणमत तो अज्ञान रूपे परिणमत एन अर्थ शू कि शू ज्ञान नत ज्ञान जत रुत? तो कि ना, ज्ञान तो एवं नेव पड़ू अंदर एन ज्ञायक स्वभाव है, एना तो पोते जाने एज ज्ञान स्वभाव थी जेम पर ने जाने एम ए पोता जाके। तो एटले ज्ञान जे व्याख्या करी अथवा ज्ञान स्वरूप बताए एम स्व पर प्रकाशक कीधु, तो स्व ने प्रकाशित करे अने पर ने प्रकाशित करे। एटले शू के स्व ने जाके ज्ञान, स्व एटले पोताने अने पर ने जाके। तो अनादिकाळथी जीवे शू कर्यु? तो ज्ञान तो एनी पासे हतु जाणवा माटे, एने पर ने जाणवा माटे खूब प्रयत्न कर्यो। पर ने ज जाण्यो, पर ने ज जाणवो एवो जेनो अभिगम रह्यो, एवो जेनो संकल्प रह्यो, अने एवो जेनो पुरुषार्थ रह्यो। पर ने जाणी शकतो नथी, पर ने क्यां सुधी जाणी शके? पोतानी जेटली इंद्रियोनी शक्ति होय एटला प्रमाणमां ए पर ने जाणी शके, पर ने पूरेपूरी तो जाणी न शके। अने छतां एनो प्रयत्न शुं रह्यो? पर ने जाणवानो। हा बोलो। बराबर, पर ने संपूर्णपणे जाणी न शके, पर ने जीव पोते संपूर्णपणे जाणी नथी शकतो। कोई पण वस्तु में एनु ज्ञान करवू होय तो आपणे एनी अंदर घुसवू पड़े, अथवा तो ये पदार्थ अपना में घुसे तो ज आपणे जाणी शकीए ने पूरे संपूर्णपणे। तो भगवान हाँ, आपणे आपणो उपयोग एमे पूरेपूरो अंदर न जाए, अथवा तो ये पोते पदार्थ आपणा ज्ञाननी अंदर ज्यां सुधी न घुसे अथवा प्रतिबिंबित न थाय त्यां सुधी आपणे ए पर जाणी न शकाय। हवे शुं बनाव्युं, शुं बन्युं? भगवान केवल ज्ञाननी अंदर शुं शुं करे छे? एमने हवे परने जाणवानो कोई प्रयोजन रह्युं नहीं, छतां शुं बने छे? जेम ए पोताने स्वने संपूर्णपणे जाणी लीधो अने पोतानामां स्थिर थई गया, हवे पोतानुं ज्ञान जे निर्मळ थयुं संपूर्णपणे, एना कारणे पर एमना ज्ञाननी अंदर प्रतिबिंबित थाय छे। अने प्रतिबिंबित थवाने कारणे आखू ना आखू ए द्रव्य पर एमना ज्ञाननी अंदर झड़के छे। परमात्माना ज्ञाननी अंदर पर पदार्थ प्रतिबिंबित थाय छे, एटले के झड़के छे। परमात्मा ने कोई प्रयोजन नथी जाणवानो। तो हवे आपणे शुं करीए छीए कि आपणे जाणी शकता नथी जेने, एने जाणवा जोईए छे। जेने आपणे जाणी शकीए छीए एने आपणे जाणवा જતા નથી। સમજાણું? હા, એટલે એના માટે શું કરવું પડે? તમારો અરીસો મેલો હોય, તમારો મિરર, તમારો આયનો મિરર આમ મેલો હોય અને એના પર આવરણ હોય તો એની અંદર કોઈ વસ્તુ પ્રતિબિંબિત થતી નથી। લાખ પ્રયત્ન કરો તમે તો પ્રતિબિંબિત ન થાય। તો એના માટે શું કરો તમે? તો કે આયનાને અથવા અરીસાને તમે સ્વચ્છ કરો,
જેટલો તમે સ્વચ્છ કરો એટલું અંદર દ્રવ્યનું પ્રતિબિંબ સંપૂર્ણપણે અથવા તો સ્પષ્ટપણે પડે. એવી રીતે આત્મા, આપણા આત્મા ઉપર જે મોહનીય કર્મનું આવરણ છે, મોહનીય કર્મની જે મલિનતા છે, એને આપણે જ્યાં જ્યારે દૂર કરીએ આપણે, ત્યારે આપણને પર પદાર્થ એમાં ઝળકે છે, એમાં પ્રતિબિંબિત થાય છે. તો તે આપણે કામ શું કરીએ છીએ પર પદાર્થને જાણવા માટેનું? તો કે એ પુરુષાર્થ જવા દે કરવાનો, કારણ કે એ પુરુષાર્થની તો તને કોઈ દિવસ તું પરને જાણી નહીં શકે. એના બદલે તું તારા આત્મા ઉપર લાગેલા મોહની મલિનતા એને દૂર કર, એને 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 સ્પષ્ટ કર, એને તું ચોખ્ખી કર, તો તને પર પદાર્થ એમાં જણાશે. પછી શું થશે કે તને એ પર પદાર્થને જાણવાનું કોઈ પ્રયોજન રહેશે નહીં. હવે જ્યાં સુધી આપણી ઉત્સુકતા છે પરને જાણવાની, એટલે જિજ્ઞાસામાંથી ઉત્સુકતા પેદા થાય છે, અને ઉત્સુકતામાંથી આપણને અસ્વસ્થતા પેદા થાય છે. આપણે આપણે જેટલા ઉત્સુક હોઈએ, ઉત્સુક એટલે ખ્યાલ આવે ને, ક્યુરિયસ, જે હા, તો જેટલા આપણે ઉત્સુક હોઈએ એટલા આપણે અસ્વસ્થ, અસ્વસ્થ એટલે ખ્યાલ આવે ને, હા, ક્યુરિયોસિટી ખરી, પરને જાણવાની જેટલી ક્યુરિયોસિટી, પરને જાણવાની જેટલી ઉત્સુકતા, તો ઉત્સુકતાના કારણે આપણે અસ્વસ્થ બનીએ છીએ, કારણ કે આપણે પરને જાણી શકતા નથી. પર બોલો. હા, જિજ્ઞાસા સારો ગુણ છે, પછી એમાંથી ઉત્સુકતા જન્મે છે. જ્યારે ઉત્સુકતા એટલે તીવ્રતા, જાણવાની તીવ્રતા, આપણે ઉત્સુક બની જઈએ છીએ, આપણે બીકમ એક્સાઇટેડ, અને પછી એમાં આપણને અસ્વસ્થ થઈ જઈએ છીએ આપણે. તો તો જિજ્ઞાસા કયા પદાર્થની કરવી? કે જે પદાર્થની જિજ્ઞાસા કરવાથી એ પદાર્થની અંદર આપણે પોતે પોતાનું જ્યારે જ્ઞાન થઈ શકે એવા પદાર્થનું, કે જેમાં તમે સંપૂર્ણ જ્ઞાન કરી શકો એવા પદાર્થની તમને ઉત્સુકતા હોય તો તમે સ્વસ્થ બનો. સ્વ અને સ્થ, સ્વની અંદર તમે સ્થ એટલે સ્થિર સ્થિર થઈ શકો. તો સ્વસ્થ બનવા માટે તમારે પોતાનામાં પોતાની જિજ્ઞાસા કરવાની છે અને પોતાને તમે જાણી શકો છો. તો અહીંયા અત્યારે જ્ઞાની પુરુષ એમ કહે છે કે અનંતકાળથી જે જ્ઞાન ભવ હેતુરૂપ થતું હતું તેને સમય માત્રમાં જાત્યાંતર કરી ભવ નિવૃત્તિરૂપ કર્યું તે સમ્યક દર્શનને નમસ્કાર હો, નમસ્કાર હો. તો અહીંયા શું બન્યું? તો જ્ઞાન તો હતું જ, અનાદિકાળથી જીવ જ્ઞાન વગર તો હતો જ નહીં. હવે એ જ્ઞાન એનું કેવું હતું? તો કે જ્ઞાન મળી નહોતું, એનું જ્ઞાન મોહ આદિ વિષય કષાયોથી મળી નહોતું. એને કારણે શું બન્યું? હવે એ જાણે છે કે દૂષિત થયું એનું જ્ઞાન. પહેલી જ લાઈનમાં કીધું ને, ક્રોધાદિ કષાયોથી દૂષિત જ્ઞાન. હવે એ જ્ઞાન એનું દૂષિત થયેલું, એનું જ્ઞાન સ્વચ્છ નથી, એનું જ્ઞાન નિર્મળ નથી, દૂષિત જ્ઞાન છે. એટલે શું થાય છે? તો કે ત્યાં સુધી એ અજ્ઞાની છે જીવ, અને અજ્ઞાની હોવાને કારણે એને જીવ અજીવનું જ્ઞાન નથી, જીવ અજીવનો ભેદ નથી, જીવ જીવ અજીવની અંદર એની પોતાની પ્રજ્ઞા એટલે વિવેક નથી. એટલે એટલે જીવ શું અને અજીવ શું, હવે જીવ જીવ શું છે એ જ્યાં સુધી ખબર ના હોય જીવને, ત્યાં સુધી એ અહિંસાનું પાલન કેવી રીતે કરી શકે? હવે તમે વિચાર કરો, આપણે અગાઉ પણ આપણે સ્વાધ્યાયમાં એક વસ્તુ લીધી હતી કે ઘણા અહીંયા પાશ્ચાત્ય જગતની અંદર તો એમ માને છે કે મનુષ્ય સિવાય બીજા કોઈ પણ પ્રાણીઓની અંદર આપણા જેવો જીવ નથી. હવે એટલે એ એમ માને છે કે ભગવાને આ બધી પ્રાણી સૃષ્ટિ જે બનાવી, જે મનુષ્ય બનાવ્યો એમ, તો મનુષ્ય પહેલાં બનાવ્યો અને મનુષ્યને પ્રાધાન્યતા આપી અને એ મનુષ્ય માટે એને બીજી બધી પ્રાણી સૃષ્ટિ બનાવી. તો કે જે મનુષ્યને હવે અધિકાર આપ્યો કે તું પ્રાણી સૃષ્ટિ સૃષ્ટિ ઉપર તારો અધિકાર છે, તારે જેમ એની સાથે વ્યવહાર કરવો એ રીતે કરી શકે. તો એનાને એ પ્રાણી સૃષ્ટિની અંદર આપણા જેવો જીવ છે, આપણા જેવો આત્મા વસે છે, આપણા જેવી ચેતના છે એવું સ્વીકારતા નથી. તો આ જીવ અજીવનું જે વિવેક થવો જોઈએ એ વિવેક નથી. એના કારણે શું થયું? આજે પ્રાણી હિંસા માટે કોઈને મનની અંદર એક પ્રકારનો ક્ષોભ પણ નથી અને અંદર કોઈ એવો આપણે જેને કહીએ ને કે એને ખોટું પણ નથી લાગતું. જ્યારે એ પ્રાણીની હિંસા કરે છે એને ખોટું પણ નથી લાગતું. શા માટે નથી લાગતું ખોટું? કારણ કે એને પોતાના જેવી ચેતના એનામાં છે એવું એને નિશ્ચિત નથી થયું, અથવા એવો એને નિર્ણય નથી થયો. જ્યારે ભગવાન એમ કહે છે કે આ
આખી પ્રાણી સૃષ્ટિની અંદર નાના જંતુથી માંડી અને મોટા હાથી સુધીની અંદર એક સરખી ચેતના વસે છે. અને એ જે વાત છે એ જ્યાં સુધી આપણે ન જાણીએ એને અજ્ઞાન કીધું ભગવાને, અને એ એ જાણીએ નહીં જ્યાં સુધી ત્યાં સુધી અહિંસાનું પાલન આપણે કેવી રીતે કરી શકીએ. એટલે અહીંયા કહે છે કે ક્રોધાદિ કષાયોથી દૂષિત જ્ઞાન હોય, અને અહીંયા અહીંયા આપણે અજ્ઞાન જ લેવાનું કે જે જ્ઞાન સાચું ભગવાને કહેલું એવા સમ્યક દર્શનયુક્ત જે જ્ઞાન નથી એ જ્ઞાન એનું અજ્ઞાન છે. જ્ઞાન નથી એમ નહીં, જ્ઞાન તો છે પણ એ જ્ઞાન અજ્ઞાન રૂપે છે. તો અજ્ઞાન રૂપે પરિણમતું એ જ્ઞાન, એના માટે પછી શું થાય, એનું આચરણ કેવું થાય. અજ્ઞાન રૂપે પરિણમેલું જ્ઞાન જેની પાસે હોય એનું આચરણ કેવું થાય, અજ્ઞાન રૂપ જ આચરણ થાય. આચરણ પણ ખોટું જ હોય એટલે એ મિથ્યાત્વ આચરણ હોય. તો એના કારણે એમ કહે છે કે ત્યાં સુધી અહિંસાદીના પાલનરૂપ વ્યવહાર ચારિત્ર પણ ટકતું નથી. તમે ભલે ચારિત્ર લ્યો પણ એ ચારિત્ર પણ તમારું ટકી ના શકે. ટકી કેમ ના શકે, કે જ્યાં સુધી તમને સાચા જ્ઞાનનો ખ્યાલ ના હોય, સાચું જ્ઞાન શું કહેવાય એ ખબર ના હોય, ત્યાં સુધી તમે અહિંસા પાળી શકતા નથી અથવા ચારિત્ર પાળી શકતા નથી, કારણ કે એમાં તમારી દ્રષ્ટિ જ જુદી હોય છે. જ્યારે આપણે ક્રોધ અને ક્રોધ માન માયા અને લોભ આદિ કષાયોથી આપણું જ્ઞાન દૂષિત હોય, એટલે કે આપણી આખી માપદંડ, આપણું દૃષ્ટિબિંદુ કોઈપણ વસ્તુને જોવાનું માત્ર આપણા પોતાના આવા ભાવો થકી, આપણા પોતાના આવા મંતવ્યો, આપણા અભિપ્રાયો કે જે આવા આપણા કષાયોથી દૂષિત છે, આપણા પાંચ ઇન્દ્રિયોના વિષયોથી દૂષિત છે, એવા અભિપ્રાયોથી આપણે કોઈ પણ વસ્તુનું જ્ઞાન કરવા જઈએ અને એ પ્રમાણે આચરણ કરવા જઈએ તો એ આપણું આચરણ સત્ય ઠરતું નથી. પછી શું કહે છે કે જ્યારે જ્ઞાન આત્માના સ્વરૂપમાં સમાઈ રહે ત્યારે આત્મા કાર્ય પરિણમે ત્યારે હિંસાદી પાપસાનો પલાયન થઈ જાય છે. હવે એ જ જ્ઞાન કે જે જ્ઞાનથી આપણે જગતના પદાર્થોને જોઈ શકીએ, જાણી શકીએ, એ જ જ્ઞાન જ્યારે આત્માના સ્વરૂપમાં સમાઈ રહે, એટલે કે આત્મા એટલે સ્વનો જ્યારે ખ્યાલ કરે, સ્વ એટલે પોતે, પોતે કોણ છે, પોતે પોતાનું સ્વરૂપ જ્યારે એને સમજાય ત્યારે એને ખબર પડે કે પોતે આવો શુદ્ધ ચૈતન્ય સ્વરૂપે અવિનાશી એવો આત્મા છે, અને ત્યારે એનું જ્ઞાન આત્મા કાર્ય પરિણમે છે. આત્મા કાર્ય પરિણામનો અર્થ એ છે કે જ્યારે જીવ જે વસ્તુનો વિચાર કરે ને અને જે વસ્તુ જાણવા માંગે ને એ સ્વરૂપે એ આત્મા પરિણમે છે. એટલે એને જ્ઞાનીઓ એવો દાખલો આપે છે કે જ્યારે તમે એક ખીટી પર ટીંગતી ટોપીનો વિચાર કરો ને ત્યારે તમારો આત્મા ટોપી રૂપે પરિણમે છે, તમારા આત્માનો આકાર ટોપી રૂપ થઈ જાય, કારણ કે તમારું જ્ઞાન છે ને એ ટોપીની અંદર સીમિત થયું, અને ટોપીની અંદર સીમિત થવાના કારણે તમારું જ્ઞાન પણ ટોપીના આકારે થઈ ગયું. એટલે જે જે તમે જે જે પ્રકારે જે જે સ્વરૂપે એ જ્ઞાનને તમે પરિણમાવો તે તે સ્વરૂપે તે જ્ઞાન બને છે. તો અહીંયા શું કહે છે કે જ્યારે જ્ઞાન આત્માના સ્વરૂપમાં સમાઈ રહે ત્યારે રહે, એનો અર્થ એ છે કે આત્મા કાર્ય પરિણમે, આત્માના આકારે જ્યારે પરિણમે જ્ઞાન ત્યારે હિંસાદી પાપસાનો પલાયન થઈ જાય. પછી હિંસા કોની કરે, હિંસા કેમ કરે છે જીવ અજ્ઞાનથી, અને પછી જ્યારે એને ખબર પડે કે પોતાનું સ્વરૂપ જ્યારે સમજાય ત્યારે જગત આખામાં રહેલા સર્વ જીવોની અંદર પણ એને પોતાનું ચેતન તત્વ એને દેખાય, ચેતન તત્વ એને ભાસે, અને એવા ચેતન તત્વનો નિર્ણય થવાથી એ કોઈ પણ જીવની હિંસા કરી શકે નહીં. માટે આપણે જે આપણા ભગવાને કહેલા ધર્મની અંદર જ્યારે એમ પૂછવામાં આવ્યું કે પ્રભુ મારે બેસવું, કેવી રીતે ઉઠવું, કેવી રીતે ખાવું, કેવી રીતે પીવું, ત્યારે ભગવાને એક જ
શબ્દની અંદર એનો ઉત્તર આપ્યો. કીધું કે જયમ ચરે જય, જતનાપૂર્વક એટલે કાળજીપૂર્વક. હા બોલો. હા ભલે એમ કરો. હા એટલે વિડીયોમાં શું થાય છે, આઈ થિંક એમાં શું બને કે કોઈ વચમાં આવ્યું ને એના કારણે કદાચ, વચમાં કોઈ આવે છે તો કદાચ એવો પ્રોબ્લેમ થાય છે. પણ આઈ થિંક એમાં શું બને છે કે હમણાં કોઈ ભાઈ આવ્યા ને તમારી પાસે પેલું પેપર લેવા માટે આગળ, મને દેખાતો નહીં ફેસ એમનું, પણ ના એમને કદાચ કદાચ ડિસ્ટર્બ થયું હોય પિક્ચર, કારણ મને એવું લાગ્યું જરાક વખતે. બરોબર છે, જો જે રીતે ફાવે રીતે. એટલે એમાં એમ કીધું ભગવાને કે જૈણાપૂર્વક ચાલો, જૈણાપૂર્વક બેસો, જૈણાપૂર્વક ઉઠો, જૈણાપૂર્વક બોલો, જૈણાપૂર્વક તમે વસ્તુ લેવો મૂકો. જૈણાનો અર્થ છે જતના, જતના એટલે યતના, યતના એટલે કાળજીપૂર્વક. તો આપ જાગૃતિપૂર્વક, આપણે આપણી ભાષામાં કેવું હોય તો જાગૃતિપૂર્વક, કોશિયસ, તો કે આપણે કેવી રીતે ચાલવું, કેવી રીતે બેસવું, કેવી રીતે ઉઠવું, કેવું. તો એમાં કે મને પાપ કર્મનો બંધ ન થાય, ભગવાનને એમ પૂછવામાં આવ્યું. હા ભગવાનને એમ પૂછવામાં આવ્યું કે પ્રભુ મારે કેવી રીતે ચાલવું, કેવી રીતે બેસવું, કેવી રીતે ઉઠવું, કેવી રીતે ખાવું, કેવી રીતે પીવું કે જેથી કરીને મને પાપ કર્મનો બંધ ન થાય. ભગવાને એમ કીધું કે પાપ કર્મના બંધ તારું પરિભ્રમણ છે, તો પાપ કર્મના બંધથી તું અટકે તો તારું પરિભ્રમણ રોકાય અથવા પરિભ્રમણ ટૂંકાય. તો પૂછવામાં આવ્યું જ્યારે ભગવાને, ત્યારે ભગવાને એક જ શબ્દમાં જવાબ આપ્યો કે તું જૈણાપૂર્વક, જૈણાનો અર્થ છે જાગૃતિપૂર્વક, જાગૃતિપૂર્વક તું કર, જાગૃતિપૂર્વક તું બેસ, જાગૃતિપૂર્વક તું ઉઠ. કળાપૂર્ણ શરીર મહારાજ સાહેબને માટે ત્યાં એવો એક પ્રસંગ બનેલો કે કોઈ બીજા સાધુ મહાત્માથી એમના હાથમાંથી પેન પડી ગઈ અને પેન ઉપાડીને પછી એમને સીધું લખવા માંડ્યું. એટલે કળાપૂર્ણ શરીર મહારાજ સાહેબ કહે છે કે તમે પેનને પૂંજીને તમે વાપરી, હાથમાંથી નીચે પડી છે ભોંય ઉપર, ઉપા પછી એને પૂંજ્યા વગર તમે વાપરી ના શકો, આટલી જાગૃતિ હતી એમની. સમજાય છે હું શું કહું? હા હવે આપણે તો આટલું બધું ના કરી શકીએ. ધારો કે એ તો ચશ્મા જ્યારે કાઢીને પછી ફરી પહેરે ને તો એને પૂંજતા, એમની નાની પૂંજણી હોય ને, પૂંજણીથી પૂંજે એને, એના કારણે કોઈ એક પાનું ફેરવે ને જ્યારે આ પુસ્તકનું, તો એમની નાની પૂંજણી રાખી હોય, પાનું ફેરવે તો આમ પૂંજી અને પછી પાનું મૂકે. આટલી બધી જતના, આટલી બધી કાળજી, આટલી બધી જાગૃતિ. આપણે કદાચ આટલું ન પાડી શકીએ, છતાં પણ આપણે એટલું તો પાડી શકીએ કે જ્યારે પણ આપણે સવારના ઉઠી અને તમારા બહેનો કિચનમાં આવે, ભાઈઓ બાથરૂમમાં, ક્યારે બી, તો ત્યાં પણ કોઈ પણ વસ્તુ પડી હોય, મૂકી હોય, લેવી હોય, તો એને પણ જરા કાળજીથી તપાસી અને ખાસ તો આપણો બહેનો માટે જે તમારા કુકર વગેરે કે વાસણ વગેરે તમે વાપરવાના હોય તો એ પહેલાં એને પૂંજી લેવા જોઈએ, એક નાનકડી પૂંજણી રાખવી જોઈએ કે જેના કારણે તમે પૂછ. આ જાગૃતિ છે. હવે આવી જાગૃતિ જેને એમાં હોય એને બીજા જીવો પ્રત્યેનો એક પ્રકારનો અહિંસાનો અથવા દયાનો ભાવ હોય છે. અહિંસા એ નિષેધાત્મક છે કે મારાથી કોઈ જીવની વિરાધના ન થાય, મારા થકી કોઈ જીવ દુઃખી ન થાય, એ નિષેધાત્મક છે. પણ સાથે સાથે વિધેયાત્મક પણ છે દયામાં. મને દરેકના દરેક જીવ પ્રત્યે અનુકંપાનો ભાવ હોય, દયાનો ભાવ હોય, આ જ જાગૃતિ છે. તો અહીંયા એમ કહે છે આપણને કે જ્યારે આપણું જ્ઞાન આપણામાં જ્યારે પરિણમે છે ત્યારે શું બને છે કે ત્યારે આવા હિંસા આદિ પાપ સાનો પલાયન થઈ જાય છે. પછી આપણાથી હિંસા ન થાય, આપણે બહુ જ કેરફુલ બની જઈએ, આપણે બહુ જ કોશિયસ બની જઈએ,
આપણે બહુ જાગૃત બની જઈએ કે મારાથી કોઈ પ્રકારની હિંસા ન થાય, કારણ કે હિંસાથી પાપ બંધ છે અને પાપ બંધથી દુઃખ છે. પછી શું કહે છે કે જ્ઞાન જ્યારે, હવે આ પ્રકરણનું હેડિંગ શું છે? આત્મ સ્વરૂપમાં સ્થિરતા. તો આપણે સ્થિર થવું છે આત્મ આપણા પોતાના સ્વરૂપની અંદર, કારણ કે સ્થિરતા એ આપણો મૂળ સ્વભાવ છે. ચંચળતા એ આપણો સ્વભાવ નથી. ચંચળતા આપણને આવે છે કયા કારણસર? પૂતગળ સાથેના આપણા સંબંધથી. તો પૂતગળ સાથેનો સંબંધ જેટલો જેટલો આપણે ગાઢ કરીએ, જેટલો જેટલો તાદાત્મ્યની સાથે અનુભવ કરતા, તેટલા પ્રમાણમાં આપણી ચંચળતા છે. તો એ જ્યારે આપણે પોતે સ્થિર થવું હોય આપણા પોતાના સ્વભાવની અંદર, તો સૌથી પ્રથમ આપણે શું કરવું પડે? તો કે વિષય કષાયોથી જે ખલીન ખરડાયેલું છે આપણું જ્ઞાન, એને એનાથી દૂર કરી અને નિર્મળ બનાવીએ. તો કે જ્ઞાન જ્યારે વિષય આકારે પરિણમે છે ત્યારે હિંસાદી અવ્રતો, ક્રોધાદી કષાયો આવીને ઊભા રહે છે. જ્યારે આપણને પાંચ ઇન્દ્રિયોના વિષયની નું પાંચે પાંચ ઇન્દ્રિયોના વિષયની અંદર આપણને જ્યારે મહત્વ લાગે અથવા એમાં જ આપણે સુખ લાગે, ત્યારે આપણે એમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને જ્યારે આપણે એમાં પ્રવૃત્ત થઈએ ત્યારે આપણું જ્ઞાન, આપણો આત્મા, જ્ઞાન એટલે અહીંયા આત્મા, જ્ઞાન આપણો અથવા તો આત્મા આપણો, એ પ્રમાણે એ પરિણમે છે. તો કે વિષય આકારે પરિણમે છે ત્યારે ત્યારે શું બને? એના પરિણામે હિંસા આદિ અવ્રતો, એટલે પાંચ મહાવ્રતો છે ને, એ પાંચે પાંચ મહાવ્રતો લેવાના અહીંયા, અને ક્રોધાદિ ચાર કષાયો અને નવ નવ કષાય એ આવીને ઉભા રહે છે. આથી એ નિશ્ચય થાય છે કે વિષયાકાર વૃત્તિ જ્ઞાનનું વિષયાકાર પરિણમન એ અધર્મનું મૂળ અને આત્માકાર પરિણમન એ ધર્મનું મૂળ. આપણને પહેલા પેરેગ્રાફની અંદર આત્માકાર પરિણમે એ બતાવ્યું અને બીજા પેરેગ્રાફની અંદર વિષયાકારનું બતાવ્યું. એટલે આ પ્રમાણે આપણે વિચારવાનું. હવે જો આપણને ત્રીજા પેરેગ્રાફની અંદર એમ બતાવે છે કે રત્નત્રય સ્વરૂપ આત્માનું ધ્યાન, આપણો આત્મા, આપણો આત્માનું મૂળ સ્વરૂપ કેવું છે? તો કે રત્નત્રય રૂપ. રત્નત્રય એટલે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર રૂપ. સાચું જોવું, સાચું જાણવું અને સાચું આચરવું, અથવા તો સાચા પ્રમાણમાં અથવા સાચી રીતે દ્રષ્ટાભાવ, સાચી રીતે જ્ઞાતાભાવ અને સાચી રીતે ઉદાસીન ભાવ, આ આપણું મૂળ સ્વરૂપ છે. હવે એવા મૂળ સ્વરૂપને પ્રાપ્ત કરવું હોય તો યોગીઓ શું કરે છે? તો કે રત્નત્રય સ્વરૂપ આત્માનું ધ્યાન જ્યારે યોગીઓ, યોગી પુરુષો કરે છે ત્યારે સકલ કર્મો નાશ પામે છે. જ્યારે આપણે આપણા પોતાનામાં જ્યારે આવી રીતે સ્થિર થઈએ, આપણા પોતાના મૂળ સ્વરૂપની અંદર આપણે સ્થિર થઈએ, ત્યારે આપણે કર્મનો નાશ કરી શકીએ છીએ અને આત્મા મુક્ત સ્વરૂપે પ્રકાશે છે. જીવ જ્યારે આત્માથી વિમુક્ત થઈ પરદ્રવ્યમાં રાગ કરે છે ત્યારે જ્ઞાનાદિ રત્નત્રય ટકી શકતા નથી. હવે જો આમાં એક વસ્તુ અગત્યની બતાવે છે રત્નત્રય એ આપણું સ્વરૂપ છે અને એની પ્રાપ્તિ માટે તત્વત્રય એ આપણું સાધન છે. તો તત્વત્રયમાં શું આવે? તત્વત્રયની અંદર ત્રણ તત્વ આવે કે જે ઉપાસ્ય છે, જેની આપણે ઉપાસના કરીએ. એક તો સદદેવ, સદગુરુ અને સદધર્મ. આ ત્રણ તત્વ કહેવાય છે, તત્વત્રય કહેવાય છે ને, ત્રય એટલે ત્રણ. અને રત્નત્રય એની અંદર દર્શન, જ્ઞાન અને ચારિત્ર. તો દર્શન એટલે દ્રષ્ટાભાવ, જોવાનું માત્ર, અને જ્ઞાતા ભાવ એટલે જ્ઞાન. અને પછી જે ચારિત્ર કીધું, સમ્યક દર્શન, જ્ઞાન અને ચારિત્ર, ચારિત્ર એટલે સ્થિરતા. સ્થિરતાનો અર્થ છે ઉદાસીન ભાવ. હવે જો આ ત્રણ આપણી આપણો મૂળ સ્વભાવ છે, એ આપણું મૂળ સ્વરૂપ છે, એને અત્યારે આપણે પામવું હોય, અત્યારે આપણે પામ્યા નથી એને, કારણ કે આપણે એના એના ઉપર મોહનું આવરણ છે અથવા મોહની મલિનતા છે, અને જ્ઞાનાવરણીય અને દર્શનાવરણીયનું આવરણ છે અને અંતરાયરૂપી વિક્ષેપ છે. આ કારણે, આ ચાર ઘાતી કર્મોને કારણે આપણા આત્માનું મૂળ સ્વરૂપ જે છે એ નાશ પામ્યું છે. નાશ પામ્યું છે એનો અર્થ છે કે સર્વથા નાશ નથી પામતું,
પણ એના પર આવું આવરણ, મલિનતા અને વિક્ષેપ આવ્યો છે, એને કારણે સંપૂર્ણ પ્રગટ થઈ શકતું નથી. અને સંપૂર્ણ પ્રગટ નથી થઈ શકતું માટે આપણને એનો અનુભવ થઈ શકતો નથી. હવે આપણે એનો અનુભવ કરવો હોય તો સાધન તરીકે આપણને સદ્દેવ, સદગુરુ અને સદધર્મ, અને લક્ષની અંદર આપણો શુદ્ધાત્મા. લક્ષમાં શું આવવું જોઈએ? જો સદ્દેવ, સદગુરુ અને સદ્ધર્મ જે છે એ લક્ષ નથી, એ માત્ર સાધન છે. લક્ષ્ય છે આપણો શુદ્ધાત્મા. તો આપણા શુદ્ધાત્મા અને શુદ્ધાત્માનું સ્વરૂપ બતાવ્યું તો કે રત્નત્રય રૂપ, કે કેવો છે? એ દ્રષ્ટા છે, જ્ઞાતા છે અને ઉદાસીન છે. ઉદાસીનનો અર્થ શું કરવાનો? સંભાવ. હા બોલો બોલો, કંઈ વાંધો નહીં. ઉદાસીનનો અર્થ શું કર્યો? હા, સમતા કહી શકો તમે, સમતાભાવ કહી શકો, સંભાવ કહી શકો, સ્થિરતા કહી શકો. અચ્છા, હવે એને એ આપણા સંભાવને, એ આપણી સમતાને અને એ આપણા ઉદાસીન ભાવને રોકનારા અથવા તેને ડહોળનારા અથવા તેને ડિસ્ટર્બ કરનારા તત્વો કયા? તેમાં ત્રણ તત્વો છે. ત્રણ વસ્તુ એવી છે કે જે આપણા આ આપણા સ્વભાવની અંદર સ્થિરતા પેદા નથી કરવા દેતી, અને એ ત્રણ વસ્તુ છે રાગ, દ્વેષ અને અજ્ઞાન અથવા તો અહંકાર. રાગ, દ્વેષ અને અહંકાર. તો જ્યારે જ્યારે આપણા આપણામાંથી રાગ, દ્વેષ અને અહંકાર એ જ્યારે નાબૂદ થાય છે અથવા તો નાશ પામે છે અથવા તો મંદ થાય છે, ત્યારે આપણને આપણું સ્વરૂપ પ્રાપ્ત કરવામાં આપણે સાધન જે વાપરીએ છીએ, સદ્દેવ, સદગુરુ, સદધર્મ, એ આપણે વાપરી શકીએ અથવા તો કરી શકીએ. હવે જો એમાં મુખ્યત્વે જે છે વસ્તુ, રાગદ્વેષની ઉત્પત્તિ જેનાથી થાય છે એ અહંકાર છે, એ અહમ છે આપણું, આપણો માન કષાય છે. ચારે ચાર કષાયોની અંદર સૌથી વધારેમાં વધારે જો આપણે નડતો હોય કોઈ કષાય, તો જે આપણે દુઃખી કરતો હોય, પરિભ્રમણ કરાવતો હોય, તો એ ક્રોધ કષાય નથી, માયા કષાય નથી, લોભ કષાય, માન કષાય છે. તો એટલા માટે જ્ઞાનીઓ કહે છે કે માન જો ન હોત તો અહીં જ મોક્ષ હોત. અને જો ગૌતમ સ્વામીનો દાખલો લઈએ ને આપણે, તો ગૌતમ સ્વામીને જ્ઞાન કેટલું હતું જ્યારે ઇન્દ્રભૂતિ ગૌતમ તરીકે પોતે ભગવાનને મળ્યા નહોતા તે પહેલાં જ્ઞાન કેટલું હતું એમની પાસે? હિન્દુસ્તાનની અંદર તે વખતના ભારતની અંદર સર્વશ્રેષ્ઠ વિદ્વાન તરીકે પોતે ઓળખાતા હતા અને જાણીતા હતા, સર્વશ્રેષ્ઠ વિદ્વાન. એનો અર્થ શું થયો કે ચાર વેદનું એમને જ્ઞાન હતું, ખરું ને? ગૌતમ સ્વામીને જ્ઞાન તો હતું ને પૂરેપૂરું, જે વખતે શાસ્ત્ર જ્ઞાન તમે ગયો તો. અને એનું અભિમાન કેટલું હતું કે જ્યારે એમને એમ થયું કે પોતે યજ્ઞ કરાવતા હતા ને 11 બ્રાહ્મણો, કે જે પછીથી 11 ગણધર બન્યા ભગવાનના, એ 11 બ્રાહ્મણો જે મહાયજ્ઞ કરાવતા હતા, ત્યારે એ દેવોને જ્યારે આહવાન આપે ત્યારે દેવોની પણ તાકાત નથી કે એને ના પાડી શકે, એટલી બધી પ્રબળતા હતી એમના એમના મંત્રોમાં. તો જ્યારે એમણે જોયું કે દેવો આવી રહ્યા છે ત્યારે એમને કંઈ આશ્ચર્ય નહોતું થયું. એમને એમ થયું કે હું યજ્ઞ કરાવું અને જો દેવો ના આવે તો આશ્ચર્ય. અને પછી જ્યારે એ દેવો ચાલ્યા આગળ અને ભગવાનના સમર્પણ બાજુ ગયા ત્યારે એમને આશ્ચર્ય થયું. અને આશ્ચર્ય થયું એટલે એમનો અહંકાર અંદરથી ઉછળ્યો, અને પછી એ અહમના કારણે એમને પરમાત્મા પ્રત્યે પોતે વળ્યા અને ગયા અને જોવા માટે કે આ કોણ એવું છે કે જે દેવો જેની પાસે જઈ રહ્યા છે અહીંયા યજ્ઞમાં આવવાના બદલે. તો એ જ્યારે ગયા ત્યારે એમને એમનામાં અહંકાર કેટલો બધો ઉછળતો હતો અને જ્ઞાન કેટલું બધું હતું, તો જ્ઞાનનો પણ અહંકાર હતો એમને. કારણ કે જ્ઞાનની વિકૃતિ અહંકાર છે, તપની વિકૃતિ ક્રોધ છે. એ પ્રમાણે આવા જ્ઞાનના અહંકારથી પોતે ભગવાનની પાસે જાય છે અને પછીની જે વાત તમને બધાને ખબર છે શું બન્યું હોય. જ્યારે એમણે એ અહમ મૂક્યું, જ્યારે એમણે એ અહમ પોતે મૂક્યું અને જ્યારે ભગવાનના ચરણે પડ્યા ત્યારે એમને સાચું જ્ઞાન પ્રાપ્ત થયું. અને જ્ઞાન તો પ્રાપ્ત થયું, પોતાના આત્માનું જ જ્ઞાન એમણે પ્રાપ્ત કર્યું. બધું જ્ઞાન હતું એમને, એક જ્ઞાન નહોતું એમને, અને તે પોતાના આત્માનું.
જેણે આત્મા જાણ્યો તેને સર્વ જાણ્યો એમ આગમ વચન છે. એટલે એકને જાણ્યો એને સર્વને જાણ્યો, અને સર્વને જાણ્યાનું ફળ એકને જાણવું એ છે. કે આ પ્રમાણે જ્યારે અહમ અથવા તો અહંકાર આપણે જ્યારે મંદ કરીએ, હવે અહંકાર મંદ કેવી રીતે થાય, અહમ કેવી રીતે મંદ થાય, અહમને મંદ કરવો તો કેવી રીતે મંદ કરાય? નમ્રતાથી. હવે નમ્રતા ક્યારે આવે આપણામાં? તો કે જ્યારે આપણે આપણે એમ માનીએ કે આપણા કરતાં કોઈ વિશેષ કાં તો જ્ઞાની હોય, કાં તો વિશેષ કોઈ બુદ્ધિશાળી હોય, કે કોઈ વિશેષ ધનવાન હોય, કોઈ પણ પ્રકારે આપણાથી વિશેષ હોય, એના પ્રત્યે આપણે નમ્રતા દાખવીએ. એટલા માટે પંચસૂત્રકની અંદર જે ત્રિપદી આપી સાધનાની, એ સાધનાની ત્રિપદીની અંદર પહેલી વાત એ કરી કે ચતુશરણ ગમન. આપણે બોલીએ છીએ ને અરિયંતે શરણમ પવજામી, સિદ્ધે શરણમ પવજામી, સાહુ શરણમ પવજામી, કેવડી પન્નતમ ધમ્મમ શરણમ પવજામી. આ જે ચાર શરણ જે છે એ શરણ આપણે ક્યારે લઈએ? કે જ્યારે આપણે પોતે માનીએ કે આપણા કરતાં વિશેષ છે પ્રભુ, આપણા કરતાં ગુરુ વિશેષ છે, આપણા કરતાં કોઈ વ્યક્તિ કે કોઈ વસ્તુ વિશેષ હોય આપણા, તો એને આપણે શરણે જઈએ છીએ. તો એ કરવા માટે, ચાર શરણ લેવા માટે આપણને બે કન્ડિશન આપી પંચસૂત્રકની અંદર. એમાં હરિભદ્રશ્રી મહારાજ સાહેબની ટીકા છે પંચસૂત્રક ઉપર, એમાં એમણે બે વસ્તુ બતાવી કે આ બે વસ્તુ કર્યા પછી જ તમે પ્રભુને, ગુરુને અને ધર્મને શરણે જઈ શકો છો સાચી રીતે. અને એ બે વસ્તુ કઈ હતી? પહેલી વાત હતી દુષ્કૃત ગ્રહ, અને બીજું હતું સુકૃત અનુમોદના. યાદ છે ને? તો દુષ્કૃત ગ્રહ એટલે હું મારા દોષોને શોધી ખોળી અને ગુરુના સમક્ષ જઈ એની નિંદા ગ્રહ કરું, અને સુકૃત એટલે સારું જે હોય એની, એટલે ગુણ હોય એની અનુમોદના કરું. તો કે દોષની ગ્રહ કરવી, ગુણની અનુમોદના કરવી, આવું જ્યારે આપણામાં આવે ત્યારે આપણે ખરેખર આપણે કોઈના શરણે જઈ શકીએ છીએ, ત્યારે આપણું અહમ થોડું દબાય છે. અને એના માટે ભગવાને ઉત્તરાધીન સૂત્રની અંદર પહેલા જ અધિકારની અંદર વિનય અધિકાર આપ્યો. ઉત્તરાધીન સૂત્રની અંદર જ્યારે તમારે પ્રવેશ કરવો, ધર્મમાં પ્રવેશ કરવા માટે ગૌતમ સ્વામીએ પૂછેલા પ્રશ્નોના જવાબની અંદર પ્રભુ મહાવીરે છેલ્લી જે દેશના આપી એ ઉત્તરાધીન સૂત્રની અંદર સંગ્રહાયેલી છે. એમાં પહેલા અધિકારની અંદર અમને પહેલા સૂત્રની અંદર વિનયની વ્યાખ્યા કરી, અને એ વિનય જ્યાં સુધી જીવની અંદર નથી આવતો ત્યાં સુધી એને ચતુશરણ ગમન પણ થઈ શકતું નથી, અને જ્યાં સુધી જીવ ચતુશરણ ગમન ન થાય ત્યાં સુધી એ દેવગુરુને ધર્મને શરણે ગયો એ ન ગયા બરાબર છે. અને માટે એ જ્યારે જાય ત્યારે જ એને એ પોતાના રત્નત્રયની એ સમય દર્શન જ્ઞાન ચારિત્રની પ્રાપ્તિ થાય છે. જુઓ તો રત્નત્રય સ્વરૂપ આત્માનું ધ્યાન જ્યારે યોગી પુરુષો કરે છે ત્યારે સકલ કર્મો નાશ પામે છે અને આત્મા મુક્ત સ્વરૂપે પ્રકાશે છે. જીવ જ્યારે આત્માથી વિમુક્ત થઈ પરતૃવ્યમાં રાગ કરે છે, અહીંયા રાગની સાથે સાથે રાગ અને દ્વેષ લેવાનો, અને સાથે સાથે આ રાગ કરવાનું કારણ અહમ એ લેવાનું. એટલે રાગદ્વેષ અને અહમ, રાગદ્વેષ અને અહંકાર આ ત્રણ વસ્તુઓ આપણને દૂષિત કરે છે. અને આ ત્રણ વસ્તુઓમાં ઉપર જ્યારે આપણે એમાં મૂળમાં અહમ આપણો અહંકાર એ જ્યારે આપણે વિનય ગુણ દ્વારા એને જીતીએ છીએ ત્યારે આપણો રાગ પણ ઓછો થાય છે, દ્વેષ પણ ઓછો થાય છે, અને આપણે પામીએ છીએ. જ્યારે પરદ્રવ્યમાં રાગ કરે છે ત્યારે જ્ઞાનાદી રત્નત્રય ટકી શકતા નથી. આત્માથી અભિન્ન જ્ઞાનાદિમાં પ્રવૃત્તિ કરવા માટે યોગી પુરુષો નિરંતર પ્રયત્નશીલ રહે છે. આત્મા વડે આત્મામાં પ્રવૃત્તિ કરે તે ચારિત્ર્ય, આત્મા વડે આત્માને જાણે તે જ્ઞાન, આત્મા વડે આત્માને જુએ તે દર્શન, આને ષટકારક કહેવાય છે. ષટકારક એટલે છ વસ્તુ જે છે એ આત્મામાં જ ઘટે. જ્યારે નિશ્ચયથી આત્માની વાત કરવામાં આવે ત્યારે આ છ વસ્તુ આત્મામાં ઘટે. કઈ રીતે છે? જુઓ, જ્ઞાન એ આત્માથી અભિન્ન વસ્તુ છે. અભિન્ન એટલે એનાથી જુદી ના પડે, ક્યારેય પણ છૂટી ના પડે, ક્યારેય પણ આત્મા જ્ઞાન વગરનું ના હોય, નિગોદમાં હોય ત્યારે પણ
એને અક્ષરના અનંતમાં ભાગનું પણ જ્ઞાન હોય હોય ને હોય, પ્રગટ ઉઘાડો આવરાયેલું હોય, જ્ઞાન આખું ને આખું આવરાયેલું હોય, પણ એમાં એક અક્ષરનો અનંતમાં ભાગ એટલો ખુલ્લો હોય. જો એટલો ખુલ્લો ના હોય તો જીવ જે ચેતન છે એ જડરૂપ થઈ જાય, જ્ઞાન જે છે જ્ઞાનનો અભાવ થઈ જાય, અને એવું ક્યારે પણ બને નહીં. માટે એમ કહે છે કે આત્માથી અભિન્ન જ્ઞાન આદિ માં પ્રવૃત્તિ કરવા માટે યોગી પુરુષો નિરંતર પ્રયત્નશીલ રહે છે. અહીંયા યોગીની વ્યાખ્યા કરે, યોગી યોગી કેવા હોય, યોગીની વ્યાખ્યા કરે છે ને. પન્યાસજીને જે પ્રસ્તુતિ કરી છે ને, આગળના પાના પર જુઓ તમે, યોગી મહાત્મા કોને કહેવાય? ના, યસ્ દૃષ્ટિ કૃપા વૃષ્ટિ ગિરહ સમ સુધાર કિરહ તસ્મય નમ શુભ જ્ઞાન ધ્યાન મગ્નાય યોગીને. એ પાન નંબર છે તમારું ત્યાં સાતમા પાના પર છે. મળ્યું? સાતમા પાના પર છે ને. હા, એના ઉપર એમ છે, યોગીની કલ્પના કરી, યોગીની વ્યાખ્યા કરી છે ઉપાધ્યાયજી યશોવીજી મારા સાહેબે. એમાં લખે છે કે યસ્ય દ્રષ્ટિ કૃપાવૃષ્ટિ ગિરહ શમ સુધા કિરહ તસ્મય નમઃ શુભ જ્ઞાન ધ્યાન મગ્નાય યોગીને. કે જેની આંખમાંથી દયાની કરુણાની વૃષ્ટિ થાય છે, જેમની વાણીમાંથી સમતારૂપી સુધા નિત્ર્યા કરે છે, તેવા યોગી પુરુષને નમસ્કાર કરું છું. એમણે યોગીની આવી કલ્પના કરી છે, યોગી પુરુષનું લક્ષણ બતાવ્યું છે. તો અહીંયા એવા યોગીઓ નિરંતર ક્ષમા પ્રયત્નશીલ રહે છે. તો કે આત્માથી અભિન્ન જ્ઞાન આદિ પ્રવૃત્તિમાં પોતાનામાં જ પ્રવૃત્તિ રહે છે, પોતાનામાં જ પોતે પ્રવૃત્તિ કરે છે. હવે ચારિત્ર કોને કહેવાય, જ્ઞાન કોને કહેવાય અને દર્શન કોને કહેવાય એ નિશ્ચયથી બતાવ્યું, વ્યવહારથી ઉપર બતાવ્યું, હવે નિશ્ચયથી બતાવે છે. નિશ્ચયથી શું કહે છે? તો કે આત્મા વડે આત્મામાં પ્રવૃત્તિ કરે, એ પોતાના જ્ઞાનને પોતાનામાં ડૂબાડે. અત્યારે આપણું જ્ઞાન ક્યાં ડૂબ્યું છે? આપણું જ્ઞાન ક્યાં ડૂબ્યું છે? જ્ઞેયમાં, પણમાં, પરજ્ઞેયની અંદર, સ્વમાં નથી ડૂબ્યું. તો જ્યારે આપણું જ્ઞાન પોતાનામાં ડૂબે, સ્વમાં ડૂબે, ત્યારે આત્મા પોતે આત્મા વડે આત્મામાં પ્રવૃત્તિ કરે એમ કહેવાય. કારણ કે આપણે પોતે જ્ઞાનનું કામ, એની પ્રવૃત્તિ શું? જ્ઞાનની જાણવું. તો જ્ઞાનનું કામ જાણવું, હવે એવી જાણવાની પ્રવૃત્તિ આત્મા વડે પોતાનામાં કરે ત્યારે એ સ્થિર થઈ જાય છે, એ ચારિત્ર છે. પછી આત્મા વડે આત્માને જાણે તે જ્ઞાન, પ્રવૃત્તિ કરે એટલે એમાં સ્થિર થાય, જાણે એટલે જ્ઞાન, અને આત્માને આત્મા વડે જોવે આત્મા પોતે એ દર્શન. આ સાચું રત્નત્રય થયું, આ સાચું સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્ર થયું. આ આપણું સાચું સ્વરૂપ થયું અને એની પ્રાપ્તિ માટે આપણને ઉપાય બતાવ્યો, તો સાધન બતાવ્યા. તો કે મોક્ષાર્થી જીવોએ આત્માનું જ્ઞાન પૂરી શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરી તેને આચરણમાં મૂકવું તે મોક્ષનો સરળ અને અનન્ય માર્ગ છે. અનન્ય એટલે અન્ય, અન એટલે ન હોવું, અન્ય કોઈ બીજો નથી એવો માર્ગ, એના અનન્ય માર્ગ. તો શું કહે છે અહીંયા? મોક્ષાર્થી જીવો એટલે જેને મોક્ષની અભિલાષા છે, જેને મુક્ત થવું છે, જેને આ સંસારનું પરિભ્રમણ કઠે છે, જેને આ સંસારમાં દુઃખ લાગ્યું છે, એને માટે વાત છે. જેને સંસાર ગમતો હોય, જેને સંસારમાં સુખ લાગ્યું હોય, એને માટે વાત નથી. હવે આપણે નક્કી કરવાનું છે ને, આપણે સંસાર ગમે છે, આપણે સંસાર ગમે છે, હા કે ના? હા કે ના કહી શકો છો અત્યારે? બધા સેન્ટર માટે ના પડે છે ને. તો જ્યારે આપણે સેન્ટરમાંથી ખસી જઈએ અને પ્રભુને આપણે સેન્ટરમાં બેસાડી દઈએ ત્યારે પણ આપણી પાસે જવાબ તે જ હોવો જોઈએ ને. જો આપણે અત્યારે જૈન સેન્ટરમાં બેઠા છીએ, રાઈટ, ત્યારે આપણે ના પાડીએ છીએ. હવે આપણું જે સેન્ટર છે આપણું ખુદનું, એ સેન્ટરની અંદર આપણે નથી હોવો, આપણે પરમાત્માને બેસાડવા છે. તો પરમાત્માને આપણા સેન્ટરમાં બેસાડીએ તો જવાબ શું મળશે? સંસાર કેવો છે એ બી પંચસૂત્ર કાપે,
પંચસ્તુત્ર કે પણ આપણે, હા બરોબર ને, સાચી વાત છે ને, એ પણ આપણે જવાબ હરિભદ્ર સ્વામી મહારાજ સાહેબ પંચસ્તુત્રમાં બતાવે છે. શું કહે છે? સંસાર કેવો, સંસાર સ્વરૂપ બતાવ્યું. સંસાર કેવો છે? તો કે સંસાર દુઃખમય છે, દુઃખમય છે, દુઃખનું દુઃખનું ફલક છે, એટલે દુઃખને રહેવાનું જગ્યા છે અને દુઃખની પરંપરા છે, એમ બતાવે છે ને. આપણને લાગે છે એવું? એવું જ્યારે આપણને લાગે ત્યારે જ આપણે પ્રભુએ બતાવેલા માર્ગ ઉપર પ્રવૃત્તિ કરી શકીએ આપણે. તો અહીંયા જો શું કહે છે, જો આપણે મોક્ષાર્થી આપણે મુક્ત થવું હોય, આપણે સંસારથી મુક્ત થવું હોય, આપણે સંસારને દુઃખમય જાણ્યો હોય, લાગ્યું હોય અને આપણે એમાંથી મુક્ત થવું હોય, તો એવા જીવોએ આત્માનું જ્ઞાન પૂરી શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરી તેને આચરણમાં મૂકવું, તે મોક્ષનો સરળ અને અનન્ય માર્ગ છે. તો મોક્ષનો માર્ગ સરળ છે ને કે અઘરો છે? કયો માર્ગ સરળ છે? જ્ઞાનીઓ લખે છે ના, ચાલવું બી તકલીફ વાળું નથી, ચાલવું તકલીફ વાળું નથી. માર્ગ સરળ છે, માર્ગની પ્રાપ્તિ દુર્લભ છે. હા, જ્ઞાનીઓ એમ કહે છે કે માર્ગ સરળ છે. જો સરળ માર્ગ છે એમ કીધું તો એનો અર્થ એમ કે એમ ચાલવું સરળ છે, સમજાય છે? માર્ગ સરળ હોય એમ કીધું એનો અર્થ એમ થયો કે એના પર ચાલવું સરળ હોવું જોઈએ તો જ કે ને. પણ દુર્લભ શું કીધું? તો કે માર્ગની પ્રાપ્તિ દુર્લભ છે, પ્રાપ્ત થવો દુર્લભ છે. હવે કયો તમને, આપણને માર્ગ પ્રાપ્ત થયો છે? થયો છે તો બોલ, જો થયો હોય તો આપણે શું નડે છે ચાલવામાં? કયો? હા, દેવચંદ્ર, શ્રદ્ધા અને પુરુષાર્થ, બરોબર છે. દેવચંદ્રી મહારાજ સાહેબ એક એમના સ્તવનમાં એમ કહે છે કે પ્રભુ આપ મળ્યા એટલે માર્ગ મળ્યો, અને છતાં જો હું ન પામું તો શું સમજવું મારે? તો કે દોષ વસ્તુ, દોષ કો વસ્તુ તણો, અહવા ઉદ્યમ તણો. આ બે વસ્તુ બતાવી એમણે, દોષ કો વસ્તુ તણો, અહવા ઉદ્યમ તણો. કાં તો દોષ વસ્તુ તણો, એટલે વસ્તુનો એટલે પોતાના ઉપાદાનનો, અને અથવા તો ઉદ્યમ તણો, ઉદ્યમ એટલે પુરુષાર્થ. કાં તો મારા ઉપાદાન એટલું બધું અશુદ્ધ છે કે એને શુદ્ધ થવાની કોઈ કલ્પના હું કરી શકતો નથી, અને કાં તો એ શુદ્ધ કરવા માટેનો જે ઉપાય છે એ ઉપાયની અંદર હું પ્રમાદ થયો છું, બરાબર. હવે આપણે આ બેમાંથી આપણે શું કરીએ? હા, આપણે ઉપાદાનની અશુદ્ધિ, ઉપાદાન ખ્યાલ આવે ને, ઉપાદાન કોને કહેવાય? ઉપાદાન કોને કહેવાય? હે, ઉપાદાન કોને કહેવાય? આત્મા પોતે, આત્મા પોતે ઉપાદાન, બરોબર. તો દોષ વસ્તુ તો આત્માનું પોતાનું અશુદ્ધિ, આત્મામાં રહેલી અશુદ્ધિ, મૌનીની અશુદ્ધિ, અને અથવા તો આપણે એ અશુદ્ધિને દૂર કરવાનો પ્રયત્ન નથી કરતા, એટલે પ્રમાદ આવ્યો, બરાબર. એટલે મૂળમાં શું આવે છે? ચાલો, અશુદ્ધિ તો પડેલી છે એનાથી કાળથી, ખરું, એ ગણી લીધું આપણે. હવે એના માટે શું કરવાનું? એના માટે ઉદ્યમ એટલે પુરુષાર્થ, બરાબર. તો જે આપણે પુરુષાર્થ કરવો જોઈએ એ આપણે પુરુષાર્થ કેટલા પ્રમાણિકપણે કરીએ છીએ? જો પુરુષાર્થની, પુરુષાર્થના વિશેષણ આપે છે, કેવો પુરુષાર્થ કરવો જોઈએ. તો પહેલું વિશેષણ છે કે પુરુષાર્થ પ્રાથમિકતાના ધોરણે, પ્રાથમિકતાના ધોરણે એટલે પ્રાયોરિટી. આપણા માટે ધર્મ અથવા આપણો આત્મા એ કઈ પ્રાયોરિટી છે? નંબર, પ્રાયોરિટીનો નંબર આપીએ આપણે તો કેટલામી પ્રાયોરિટી આવે, પહેલી કે છેલ્લી? હા, બરાબર. બધા કામ, બધા કામ આપણા થઈ ગયા પૂરા પછી ધર્મ, હા, તો એનો અર્થ એ કે છેલ્લી પ્રાયોરિટી. તો અહીંયા તો એમ કહે છે કે પુરુષાર્થ કેવો કરવાનો છે?
हाँ केवल करवांश प्रसाद, प्राथमिकता ना जरूर, प्रायोरिटी ना बेसिस, नंबर वन प्रायोरिटी पहली बात, बरोबर। પછી બીજું એ પુરુષાર્થ કેવો કરવાનો છે, પ્રમાણિક, કારણ કે તમારા પુરુષાર્થને જાણવા વાળું કોણ, ભગવાન સિવાય કોઈ નહીં, તમે કેવો પુરુષાર્થ કરો છો એ જાણે માત્ર ભગવાન પરમાત્મા, તો આપણે પ્રમાણિક પુરુષાર્થ કરવાનો છે, બરોબર। બીજું પ્રબુદ્ધ પુરુષાર્થ કરવાનો છે, ત્રીજું પ્રબુદ્ધનો અર્થ છે સમજણપૂર્વકનો, સમજણપૂર્વકનો પુરુષાર્થ કરવાનો છે। જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ, ઉપસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ। તેમાં શું કીધું, જો ઈચ્છો પરમાર્થ તો, તમે જો પરમાર્થ ઈચ્છતા હો, પરમાર્થ એટલે તમારે મોક્ષાર્થ આત્માર્થ, એવું જો ઈચ્છતા હો તમે તો શું કરવાનું, તમારે કરો સત્ય પુરુષાર્થ, સત્ય પુરુષાર્થ એટલે આત્મલક્ષી પુરુષાર્થ, હા સત્ય, સત્યનો અર્થ છે સત્યનો, સત્યનો અર્થ છે આત્મા, તો આત્મલક્ષી એટલે આત્માની શુદ્ધિ માટે, આત્માની ઉન્નતિ માટેનો પુરુષાર્થ જે કરીએ તે સત્ય પુરુષાર્થ, તો કરો સત્ય પુરુષાર્થ। પછી ત્યાં એમ કહે છે કે ભવસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ, ભવસ્થિતિનો અર્થ શું છે, પ્રારબ્ધ અથવા મારી જ્યારે કાળલબ્ધિ પક્ષ, ત્યારે ભગવાને જ્યારે મારો મોક્ષ જોયો હશે ત્યારે, આવા બધા જે બાના છે ને એને ભવસ્થિતિમાં કહેવાય, તો કે ભવસ્થિતિ આદિ નામ લઈ, આવું નામ નહીં લેવાનું, આવો આવો બાના નહીં કાઢવાના, છેદો નહીં આત્માર્થ, આત્માના અર્થી બન્યા છો તમે તો એને હવે એને બરોબર પકડી રાખો તમે। તો પુરુષાર્થ શું વિશેષણ આવે અત્યાર સુધી, પહેલા પ્રાથમિકતાના ધોરણે એટલે કે પ્રાયોરિટી નંબર વન, પછી બીજું પ્રમાણિક પુરુષાર્થ, પછી ત્રીજું પ્રબુદ્ધ પુરુષાર્થ સમજણપૂર્વકનો પુરુષાર્થ, અને ચોથું આવશે પરાક્રમી પુરુષાર્થ, પરાક્રમ કરવાનું છે, પરાક્રમ એટલે ખ્યાલ આવે ને, એમાં જોર લગાડવાનું છે અને બરાબર મન દઈને કામ કરવાનું છે। તો આ ચાર વિશેષણો સહિતનો પુરુષાર્થ જે કરીએ આપણે, એ જ પુરુષાર્થ આપણને કામયાબી આપીએ, એ જ પુરુષાર્થ આપણને માટે સફળ નીવડે। તો એવા પુરુષાર્થ જે કરે છે એની વાત અહીંયા કરે છે કે મોક્ષાર્થી જેવો એ આત્માનું પૂરી શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે, અહીંયા શ્રદ્ધા ક્યારે આવે કે જ્યારે આપણને એનામાં વિશ્વાસ હોય, આપણને એમ કહ્યું કે ભગવાન જે કહે છે એ બરાબર કહે છે, મારા કલ્યાણ માટે કહે છે, ત્યારે તેને આચરણમાં મૂકવું, અને આચરણમાં આપણે ક્યારે મૂકીએ વસ્તુને, હજી બરાબર, આચરણમાં ક્યારે મૂકીએ કે જ્યારે આપણને એમાં વિશ્વાસ હોય, ત્યારે આપણને એમાં શ્રદ્ધા હોય, ત્યારે કોઈ પણ વસ્તુ શ્રદ્ધાપૂર્વક મુકાય છે આચરણમાં, તે મોક્ષનો સરળ અને અનન્ય માર્ગ છે। ઇન્દ્રિયોને પોતપોતાના વિષયોથી જ રોકીને, એક પહેલું, હવે એનો વ્યવહારિક ઉપાય બતાવે છે, ઇન્દ્રિયોને શું કરવાનું છે, પોતપોતાના વિષયોથી રોકવાના છે, એટલે એને પાછી વાળવાની છે। એમાં પણ એમ કહે છે કે તમે ઇન્દ્રિયોનો ઉપયોગ ન કરો એમ નથી કહેતા, એને વાળવાની છે, તો કે જે આંખ આપણે પર રૂપને જોવે છે એના બદલે એને શું કરવાનું છે, પરમાત્માના રૂપને જોવાનું છે, જે કાન પર શબ્દને સાંભળે છે એના બદલે પરમાત્માની વાણીને સાંભળે, જે જીભ પરની અંદર અથવા પર ઉપયોગની અંદર આપણે વાપરીએ છીએ એના બદલે પરમાત્માના ગુણગાન ગાવામાં વાપરીએ આપણે, એ જ પ્રમાણે આપણું સ્પર્શેન્દ્રિય જે પરને સ્પર્શ કરે છે એના માટે પરમાત્માનો સ્પર્શ કરે, આપણે પરમાત્માની પૂજા કરીએ તો પરમાત્માનો સ્પર્શ કરીએ, ગુરુના ચરણને સ્પર્શ કરીએ, આ બધા ઉત્તમ સ્પર્શ છે, એવો કરીએ, એટલે પાંચે પાંચ ઇન્દ્રિયોને વાપરવાની છૂટ છે, પણ કેવી રીતે વાપરવી છે આપણે, પરમાત્મા અને ગુરુ લક્ષી, પરમાત્મા અને ગુરુ બંનેની જેમાં મહત્વ આવે, બંનેનું જેમાં મહત્વ આવે એવા લક્ષ્યપૂર્વકને આપણે પાંચે ઇન્દ્રિયોને આપણે વાપરવી છે। તો એ રીતે પાંચે ઇન્દ્રિયોને પોતપોતાના વિષયોથી રોકીને, પછી બીજું ચિત્તને વિકલ્પો વિનાનું બનાવીને, આ વિકલ્પ એક બહુ મોટી આપણને અવરોધ છે, મોટો અવરોધ છે। હમણાં અમે ગયા હતા ને જે આચાર્ય મહારાજ પાસે,
કે આચાર્ય મહારાજને કોઈ પ્રશ્ન કર્યો હતો અગાઉ કે સાહેબ, અમે જ્યારે ભગવાનની પ્રાર્થના ભગવાનની પૂજા કરીએ છીએ ત્યારે તમે જેમ કહો છો એ પ્રમાણે અમે પ્રભુનું જ્યારે પૂજા કરતી હોય તે નવાંગી પૂજા કરીએ ને આપણે, તો સ્પર્શ કરીએ ને આપણે પ્રભુનું, તો પ્રભુનો સ્પર્શ કરીએ ત્યારે આપણને આપણને આમ મનમાં કોઈ એક આમ ભાવ ઉત્પન્ન થવો જોઈએ ને, કોઈ ખળભળાટી થવી જોઈએ ને અંદર, એક આમ આપણને રોમાંચ ખડા થવા જોઈએ ને, તો તમે જ્યારે એમ કહો છો કે ભગવાનને જોતા તમને એવું થાય છે, તો અમને કે અમે તો સ્પર્શ કરી તો બી નથી થતું અમને, તો કેમ નથી થતું? છે કોઈ જવાબ? આપણે પ્રભુનો સ્પર્શ કરીએ જ્યારે, પ્રભુને નવાંગી પૂજા કરીએ, પ્રભુના દર્શન કરીએ, ચેતવંદન કરીએ, આ બધું કરીએ ત્યારે આપણને આપણા આપણામાં આપણા રોમાંચ કેમ ખડા નથી થતા? કેમ આપણને કોઈ ખળભળાટી નથી થતી અંદર? એટલે સુલસા ત્યાં બેઠી હતી, કેટલી દૂર બેઠી હતી ભગવાનથી, અને ભગવાનની સાથે એનો કેવો સંબંધ હતો? તો કે એક શ્વાસની અંદર હું પ્રભુ તમને 100 વાર સંભાળું છું, એમ સુલસા કહે છે. તો એવા એવી સુલસાને, એવી ભક્તિને પ્રભુ પોતે પોતે ધર્મલાભ કેવડાવે છે. કેવડાવે છે ને, આવે છે ને, યાદ છે ને કથા, સુલસાને પ્રભુ અંબળ પરિવ્રાજક મારફત એમને ધર્મલાભ કેવડાવે છે. હવે તમને ખબર છે એ ધર્મલાભ કેવડાવે તે શું બને છે? એ કથા ખ્યાલ છે કોઈને? હા, અંબર તાપસ પરિવ્રાજક તાપસ, એ જ્યારે જાય છે ત્યારે એને સુલસાની પરીક્ષા કરવી હોય છે. એમ કીધું કે પ્રભુ જેવા, પ્રભુ જેને યાદ કરે છે એ સુલસાની ભક્તિ કેવી હશે? એટલે એણે એક એને એને સુલસાનું પરીક્ષા કરવા માટે પોતે ટેસ્ટ કર્યો. પોતે શું કર્યું કે નગરના 4 દરવાજા હતા, ત્યાં જઈ અને એક દરવાજા ઉપર પોતે જાણે કે ત્યાં પ્રભુ મહાવીર આવ્યા હોય એવી રીતે પ્રભુ મહાવીરનું રૂપ લઈ અને ત્યાં ઉભો રહ્યો પોતે. અને ગામના લોકો તો ઉપડી પડ્યા કે પ્રભુ આવ્યા, પ્રભુ આવ્યા. સુલસા ઘરમાંથી ઉઠતી નથી, આટલી મોટી ભક્ત, પ્રભુ આવ્યા છે છતાં ત્યાંથી ઉઠતી નથી પ્રભુના દર્શન કરવા માટે. પરિવારજી જોવે છે અંબળ કે સુલસા નથી આવી, બીજા દરવાજે જાય છે, ત્યાં પણ એ ખેલ કરે છે, ત્રીજા દરવાજે જાય, ચોથા દરવાજે, બધે જઈને ઊભો રહે છે આ રીતે, પણ સુલસા ઉઠતી નથી. પછી પોતે આવે છે અંબળ ત્યાં એના ઘરે, સુલસાના ઘરે, અને કહે છે કે પ્રભુએ ધર્મલાભ કેળવ્યો. અને એટલું કહેતાની સાથે સુલસાના અંગે અંગની અંગ રોમે રોમ વિકસિત થઈ જાય છે, રોમાંચ ખડા થઈ જાય છે અને એને આંખમાંથી આંસુની ધાર થાય છે. તો અંબળ એમ કહે છે કે આ રીતે અમે હમણાં સાંભળ્યું હતું કે નગરને દરવાજે પ્રભુ આવ્યા હતા, તો તું કેમ ના આવી દર્શન કરવા? તને આટલી બધી ભક્તિ હતી તું. તો કે પ્રભુ નહોતા, એ પ્રભુ નહોતા. તો કે જેના શ્વાસની અંદર 100 વાર પ્રભુનું નામ હોય એને પ્રભુની રગે રગ પોતાના પોતાના રોમે રોમની અંદર જે પ્રભુ વસી ગયા હોય એ પ્રભુને જ્યાં પણ હોય ત્યાં પોતે ઓળખી લે છે. એને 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 એટલી સ્પષ્ટતાથી અંદર હતું કે આ પ્રભુ નથી, અને પ્રભુ હોય જો મારા નગરને દરવાજે આવ્યા હોય તો મારા એક રોમની અંદર પણ એ સૂતું ના રહે. એક રોમ, 1.5-3 કરોડ રોમ મારા વિકસિત થઈ જવા જોઈએ અને ન થયા માટે હું કહું છું કે પ્રભુ નતા. તો આચાર્ય મહારાજને પ્રશ્ન એમ કરવામાં આવ્યો કે અમને કેમ એવી ખલભલાટી નથી થતી? એટલે આચાર્ય મહારાજ જવાબ આવ્યો કે બહુ સિમ્પલ વસ્તુ છે, બહુ સરળ વસ્તુ છે કે તમે અવરોધ લઈને જાઓ છો. પછી અવરોધનો એમણે દાખલો આપ્યો કે જો ઇલેક્ટ્રિશિયન હોય એ લાઈવ વાયર સાથે કામ કરતો હોય તો એને શોક ન લાગે લાઈવ વાયરનો, એના માટે એ કંઈક અવરોધ રાખે છે કે જે નોન કન્ડક્ટિવ હોય ને, નોન કન્ડક્ટિવ સરફેસ હોય ને, લાકડું કે વગેરે, એવો અવરોધ રાખે એટલે એને ઇલેક્ટ્રિસિટીનો શોક નથી લાગતો, અથવા તેને એને અસર નથી થતી. એવી રીતે આપણે જ્યારે પ્રભુ પાસે જઈએ છીએ, એમના દર્શન કરીએ છીએ, આપણે એમને પૂજા કરીએ છીએ અને આપણને કંઈ નથી થતું, કારણ શું? આપણને એમનું અસર નથી થતી એનું કારણ શું? આપણને ખલભલાટી નથી થતી, આપણને શોક નથી લાગતો એનું કારણ શું? તો કે આપણે અવરોધ લઈને જઈએ છીએ. એટલે કોઈ પૂછે કે ભાઈ કયો અવરોધ લઈને જઈએ છીએ? અમે તો મંદિરના પૂજાના કપડાં પહેરીને જઈએ છીએ અને કેસરની વાટકીને બધું લઈને જઈએ, ફૂલ લઈને જઈએ, ક્યાં અવરોધ લઈને જઈએ છીએ? અમે તો આ બધું લઈને જઈએ છીએ. તો કે તમે તમારા વિકલ્પોનો અવરોધ લઈને જાઓ છો, તમારા મનની અંદર વિચારોનો અવરોધ લઈને જાઓ છો, તમે પ્રભુમય નથી બનતા.
જો તમે પ્રભુમય બનો તો ત્યારે તમે પ્રભુને અંગને સ્પર્શ કરો છો ત્યારે તમારા ચિત્તની અંદર પણ એવી જ ખળભળાટી થવી જોઈએ, એવા જ તમારા રોમ રોમ વિકસિત થવા જોઈએ. નથી થતું, કારણ કે આપણા વિકલ્પો અને આપણા વિચારોથી આપણે પ્રભુને તો ત્યાં જોઈએ છે, કરીએ છીએ, બધું પૂજા કરીએ છીએ, સ્તુતિ કરીએ છીએ, ચિત્તવૃત્તિ કરીએ છીએ, પણ પ્રભુ સાથે તન્મય નથી થતી આપણે. તો એ એમ કહે છે કે ચિત્તને વિકલ્પો વિનાનું બનાવીને સ્વરૂપ સ્થિરતાનો અભ્યાસ કરનારને આત્માનું તાત્વિક સ્વરૂપ પ્રત્યક્ષ થાય છે. તત્વદ્રષ્ટિએ જે સ્વરૂપ છે આત્માનું, હમણાં ઉપર કીધું ને એવું તત્વત્રય સમ્યક દર્શન જ્ઞાન અને ચારિત્ર રૂપ જે આત્માનું સ્વરૂપ છે, એવું આત્માનું સ્વરૂપ આપણને પ્રત્યક્ષ થતું નથી. આ કારણથી આપણે અવરોધ મૂકીએ છીએ. શું અવરોધ આવે આપણા આમાં? બે અવરોધ મૂક્યા આપણે, બે અવરોધ કીધા અહીંયા. કયા કયા અવરોધ આવ્યા બોલો? પાંચ ઇન્દ્રિયોના વિષય, પાંચ ઇન્દ્રિયોના વિષય અને ચિત્ત વિકલ્પો વાળો. તો વિકલ્પ અને વિષય કસાય આના કારણે અવરોધ રૂપ બની અને આપણને પ્રભુ સાથેની તન્મયતા થવા દેતું નથી. જે આત્મા પરદ્રવ્યનું ચિંતન કરે છે તે પરદ્રવ્યમાં તદાકાર થાય છે. જે મનમાં ટોપીનો દાખલો આપ્યો એ પ્રમાણે ટોપીનો વિચાર કરતો આત્મા ટોપી સ્વરૂપ બની જાય છે. જે શુદ્ધ આત્મામાં તદાકાર થાય છે તેથી એને પામે છે. જ્યારે તમે શુદ્ધ આત્માનું લક્ષ્ય કરો, શુદ્ધાત્માનું લક્ષ્ય કરો અને એ લક્ષ્ય કરી અને સાધન રૂપે આપણે તત્વત્રયને આશ્રય જાઓ અથવા એનો આશ્રય કરો તો આપણને રત્નત્રય આપણું જે મૂળ સ્વરૂપ છે એ આપણે પ્રાપ્ત થાય. તો કે આત્મદ્રવ્યના અચિંત્ય સામર્થ્ય, પરમ ઐશ્વર્ય તેમજ અનંત જ્ઞાનાદિ ગુણોનું ચિંતન નથી થતું ત્યાં સુધી જ ક્ષણભંગુર અને લાગણી વિનાના પરદ્રવ્યનું ચિંતન મીઠું લાગે છે. માટે સર્વ કાર્યમાં આત્મદ્રષ્ટિપૂર્વક રસ લેવો તે જ આત્માને સરસ રીતે માણવાનો સરળ ઉપાય છે. માણવાનું કીધું એટલે ચારિત્ર, માણવું એટલે ચારિત્ર, એ છેલ્લું કીધું ને માણવું એટલે સ્થિરતા, માણવું એટલે ચારિત્ર. જો હવે પહેલું તો જાણે આપણને આત્મદ્રવ્ય જે છે એ હું પોતે છું એવું લાગવું જોઈએ. હું પોતે કોણ છું? શુદ્ધ ચૈતન્ય સ્વરૂપ અવિનાશી એવો આત્મા, એવું આત્મદ્રવ્યનું અને એનું અચિંત્ય મહાત્મ્ય પણ સામર્થ્ય. સામર્થ્ય આપણે એક વખત લીધું હતું, તમને યાદ હોય તો ખ્યાલ છે કોઈને? આત્મા બળવાન કે કર્મ બળવાન બોલો? આત્મા બળવાન કેટલો બળવાન છે? આપણે કેમ કર્મથી હારી છીએ? વેરી ગુડ, વેરી ગુડ. બસ આપણે આ લીધું હતું વચમાં. તો એ હા, તો આત્માને આટલું સામર્થ્ય પડ્યું છે. આપણે આપણા અનંત આપણા આત્મા પર લાગેલા અનંત કર્મોને તો બાળીને ભસ્મીભૂત કરી શકીએ એમ છે, પણ એના કરતાં એ વિશેષ અનંતા અનંત જીવોના અનંતા અનંત કર્મોને જો આપણામાં સંક્રમી જાય, વિચ ઇઝ નોટ પોસિબલ, છતાં પણ જો માની લો કે સંક્રમી જાય તો આત્મા શુક્લ ધ્યાનને એક ક્ષણની અંદર એને બાળીને ભસ્મીભૂત કરી નાખે એટલું સામર્થ્ય આત્મા પડ્યું છે. આ પણ લાગુ છે. આનું નામ આત્માનું સામર્થ્ય, અચિંત્ય સામર્થ્ય. હવે એ પૂરું થાય છે, પૂરું થાય છે. ના એટલે ષટકારક કહેવાય ને જે, એટલે આત્મા ષટકારકમાં એવું છે કે આત્મા આત્મા વડે આત્મામાં આત્મામાં રહી અને આત્માને પામે છે એ એ ષટકારક છે. એમાં કોઈ બીજું નિમિત્ત નથી, કોઈ બીજી વસ્તુ ભણતી નથી, એ ષટકારક છે. પણ એમાં જ્ઞાન પણ આવે, દર્શન પણ આવે અને ચારિત્ર પણ આવે. તો જ્ઞાન પણ એવી રીતે જ છે પરિણમે, દર્શન પણ એવી રીતે જ પરિણમે અને ચારિત્ર પણ એવી રીતે જ પરિણમે. એ ઉપર બતાવ્યું ને મેં, આત્મા આત્મા વડે આત્મામાં પ્રવૃત્તિ કરે, આત્મા આત્મા વડે આત્માને જાણે અને આત્મા આત્મા વડે આત્માને જુએ.
એ દર્શન જ્ઞાન ચાલતું આવ્યું. ખ્યાલ આવે? એ ષટકારક એને એટલે ષટકારક છ છ જુદી જુદી વસ્તુ નથી, એ એ કહેવાની પદ્ધતિ છે. તો કે આત્મા આત્મા વડે આત્માથી આત્મામાં રહીને આત્માને પામે છે એવું એ છ રીતે બતાવ્યું છે. એટલે એમાં બીજું કોઈ પર વસ્તુ અંદર આવતી નથી, એ નિશ્ચય સ્વરૂપ છે. આનું તો નિશ્ચય સ્વરૂપ આ રીતે પામે છે એ આવ્યું. ખ્યાલ આવે તમે? એ રીતે દર્શન, એ રીતે જ્ઞાન, એ રીતે ચારિત્ર. અચ્છા પછી છેલ્લે આપણે જોઈએ છે કે આત્મદ્રવ્યના અચિંત્ય સામર્થ્ય પરમ ઐશ્વર્ય, એના જેટલી મોટી વાત કોઈ છે નહીં દુનિયામાં. આત્માથી સૌ હીન એ આ પરમ ઐશ્વર્ય, તેમજ અનંત જ્ઞાનાદિ ગુણોનું ચિંતન નથી થતું. હવે એના જ્ઞાન મુખ્ય ગુણ, પછી કેટલા ગુણો છે આત્મામાં? અનંત ગુણો, અનંત ગુણો. તો અનંત ગુણોનું ચિંતન નથી થતું જ્યાં સુધી ત્યાં સુધી ક્ષણભંગુર અને લાગણી વિનાના પરદ્રવ્યનું. જો ક્ષણભંગુર છે એટલે કોઈ પણ ઉદ્ગલ દ્રવ્ય તમે લ્યો તો એ નાશવંત છે, માત્ર આત્મા એક અવિનાશી છે. તો એ ક્ષણભંગુર બધા જ દ્રવ્યો થયા, પરદ્રવ્ય માત્ર ક્ષણભંગુર છે અને લાગણી વિનાના. લાગણી વિનાના એટલે શું? એમાં કોઈ ચેતન નથી, એને કોઈ ફિલિંગ નથી. હવે એ ફિલિંગ વગરના ને તમે ફિલિંગ આપો છો, શું કરો છો તમે? તમે એને ભાવ આપો છો, જેમાં ભાવ નથી એને ભાવ આપો છો. બોલો. હા જળ પદાર્થ ના જીવ નહીં લેવાનો. જો જીવને તમે કેવી રીતે ઓળખો છો એના પર છે. જીવને તમે જો એને દેહ જે જોવો છો એ રૂપે જ ઓળખતા હો તો એ જડ છે, પણ એમાં એમાં રહેલું ચેતન તમે જોવો છો? જે તમે જોવો છો એ તો જડ છે, પણ એમાં રહેલું જે ચેતન છે એને તમે જોવો છો? એને જોવાનું કહે છે. તો એ જીવ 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 પ્રત્યેની જે દ્રષ્ટિ છે આપણી એ ચેતન દ્રષ્ટિ હોવી જોઈએ. ખ્યાલ આવે છે? તમે જે જોવો છો એ તમે શરીરને જોવો છો એ જડ છે, ખરું ને? પણ તમે તમારે જેને જોવાનું છે, હા વ્યવહાર જે આપણે થાય છે એ જળને અનુલક્ષીને થાય છે, દેહને અનુલક્ષીને થાય છે, અને દેહના સંબંધને અનુલક્ષીને થાય છે. આપણે ચેતન સાથેનો ચેતન સાથેનો શું વ્યવહાર હોય આપણો? ચેતન સાથેનો સંબંધ શું આપણો? ચાલો ચેતન સાથેનો સંબંધ શું હોય? એક જ મિનિટ, એક જ મિનિટ. હા એક સેકન્ડ. મીકુ તું ઘરના ફોન પર ફોન કર, ઘરે ઘરે ફોન કર, હું અહીંયા કોલંબસ સાથે શિબિરમાં છું. ઓકે, આપણો આપણો સંબંધ ચેતન સાથે કેવો હોય? કેવો હોય? બરોબર ને? તો ચેતન સાથેનો સંબંધ આપણો મૈત્રીપૂર્ણ હોવો જોઈએ, ખરું? તો એ જો હોય તો બીજો કોઈ સંબંધ નથી આપણો ચેતન સાથે. પણ આપણે સંબંધ શું કરીને બેઠા છીએ? જો સંસારના બધા સંબંધો આપણે કરીને બેઠા છીએ, બીજા જીવો સાથે કરીને બેઠા છે. એ સંબંધો જીવ સાથેના નથી, એને મળેલા દેહ સાથેના છે. આપણે જયારે જન્મ્યા ત્યારે આપણે નામ મળ્યું ને રૂપ મળ્યું, મળ્યું આ બે વસ્તુ મળ્યા, આપણે દેહ મળ્યો, દેહ એટલે રૂપ અને નામ મળ્યું. એ નામ અને રૂપના સંબંધો છે આપણા, અને આપણે આખી જિંદગી આપણે નામ અને રૂપના સંબંધોમાં જાય છે. હવે એની સાથે જો આપણે ચેતન સંબંધ કરીએ તો કેવો સંબંધ થાય? જે સંબંધ આપણો અત્યારે નામ અને રૂપ સાથે છે એના બદલે એમાં રહેલા ચેતન તત્વ સાથે થાય તો કેવો થાય? હા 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 તો એ એમ એ કરવાનું છે.
અહીંયા સમજ્યા છે? આ શું કહેવા માગે છે કે ક્ષણ ભંગુર અને લાગણી વિનાના પરદ્રવ્યનું ચિંતન મીઠું લાગે છે. મીઠું કેમ લાગે છે? મીઠું શાના માટે લાગે છે? એ આપણો અભિપ્રાય છે, એ આપણી માન્યતા છે કે આ વસ્તુ મને મીઠી લાગે છે. એકને એક વસ્તુ તમને મીઠી લાગતી હોય, બીજાને કડવી પણ લાગે કે નહીં? હા, જે વસ્તુ તમને મીઠી લાગતી હોય બીજાને કડવી લાગે કે નહીં? લાગે છે કે નહીં? તમે વિચારો કે તમારા પોતાના સંબંધોની અંદર પણ તમને જેની સાથે ખૂબ લાગણીનો સંબંધ હોય, પ્રેમનો સંબંધ હોય, તમે માનો છો એ પ્રમાણે સંસારનો પ્રેમ છો, આ સંસારનો લાગણી છે, આ સાચું નથી, પણ છતાં હો, હા, તો એને તમે શું માનો છો? મીઠું લાગે તમને. હવે એ જ વ્યક્તિ સાથે, એ જ વ્યક્તિ સાથે બીજા કોઈને કોઈ અણબનાવ હોય તો એને એ સંબંધ કેવો લાગશે? એની સાથેનો કડવો લાગશે. તો એ એ એ શું થયું? તમારો અભિપ્રાય થયો ને, તમારી માન્યતા થઈ ને તે વ્યક્તિ પ્રત્યેની. તમારી માન્યતામાં એ વ્યક્તિ મીઠી છે અને એ જ તમારી માન્યતાની અંદર એ વ્યક્તિ કડવી છે. એક વખતની મીઠી વ્યક્તિ પણ તમારા જીવનની અંદર કડવી પૂર્વા થઈ શકે છે કે નહીં? બની શકે. આજે માનો કે જેની સાથે તમારો ખૂબ મીઠો સંબંધ હોય અને થોડા વર્ષો પછી કે થોડા વખત પછી કંઈક એવું બને, તમારી અપેક્ષા ન સચવાની, તમારી અપેક્ષા પ્રમાણે એને ન કર્યું, તો એ સંબંધ કેવો થઈ જવાનો? કડવો થઈ જવાનો. એક જ વ્યક્તિ. હા બોલો બોલો. બસ કેમ ઓછું દેખાય છે? હા તો મીઠું લાગે ને. હા તો મીઠું લાગે ને બધું. હા બરોબર ને. તો એ નથી થતું, એનું કારણ છે આપણી માન્યતા, આપણો અભિપ્રાય એ વ્યક્તિ અથવા વસ્તુ પ્રત્યેનો. અરે એક જ વસ્તુ આપણને અમુક વખતે ગમતી હતી અને અમુક વખત પછી નથી ગમતી, અને જે વસ્તુ પહેલાં નહોતી ગમતી અત્યારે ગમી છે, તો વસ્તુમાં પણ ફેર નથી પડ્યો, માત્ર આપણા અભિપ્રાયમાં ફેર પડે છે. એટલે અહીંયા એમ કહે છે કે જે ક્ષણભંગુર અને લાગણી વિનાના પરદ્રવ્યનું ચિંતન મીઠું લાગે છે. માટે સર્વ કાર્યમાં આત્મદ્રષ્ટિપૂર્વક રસ લેવો, એટલે આપણે જે કંઈ કરીએ એમાં મારા આત્માનું કલ્યાણ આમાં છે, એ આપણો એક એક ધ્રુવ મંત્ર હોવો જોઈએ. જે કંઈ હું કરું, જે કંઈ મારી પ્રવૃત્તિ હોય, જે કંઈ હું વિચારું, જે કંઈ હું જાણું કે જે કંઈ હું બોલું, એની અંદર આ બોલવાથી, આ વિચારવાથી, આ પ્રવૃત્તિ કરવાથી મારા આત્માની શુદ્ધિ અથવા મારા આત્માનું કલ્યાણ છે એમાં? જો હોય તો હું કરું, જો ન હોય તો ન કરું. આ આપણો ધ્રુવ મંત્ર હોવો જોઈએ. માટે સર્વ કાર્યમાં આત્મદ્રષ્ટિપૂર્વક રસ લેવો, તે જ આત્માને સરસ રીતે માણવાનું સરળ પડે, અને પછી જે તમને શાંતિ અને આનંદનો અનુભવ થશે એ અવર્ણનીય હશે, એવો તમને ક્યારે પણ પૂર્વે નહીં થયો એવો હશે. આ પ્રમાણે આ આ ચેપ્ટર, આ પ્રકરણ આપણું ત્યારે પૂરું થાય છે. આપણે બસ કઈ રીતે સમયનું છે? કેમ? હા બોલો બોલો ભાઈ. બરોબર, આપણો અભિપ્રાય બંધાવાનું કારણ અભિપ્રાય, આપણો આપણા અભિપ્રાયથી આપણે બંધાય છે. આ અભિપ્રાય કેમ બંધાવ, એ અભિપ્રાય બંધાવાનું કારણ પૂર્વના સંસ્કારો, પૂર્વના સંસ્કાર, પૂર્વનો કર્મ ઉદય, પૂર્વે આપણે બાંધેલા કર્મોના ઉદયને કારણે આવો અભિપ્રાય બંધાય, અને એ અભિપ્રાય બંધાય. અભિપ્રાય પ્રમાણે આપણે જો વિચારીએ, બોલીએ અને કરીએ તો ફરી નવા કર્મ બાંધીએ અને ફરી એ પાછો સંસ્કાર ચાલુ રહે, એટલે એ એવી પરંપરા ચાલુ રહી, તો ક્યાંક આપણે એને તોડવી પડે. સમવેર વી હેવ ટુ બ્રેક ધીસ સર્કલ ઓફ ધીસ સાયકલ. અને એ અત્યારે મનુષ્ય ભાવમાં આ કાળમાં ભગવાનની વાણી મળ્યા પછી આપણા માટે સર્વશ્રેષ્ઠ ઓપોર્ચ્યુનિટી છે, સર્વશ્રેષ્ઠ તક છે એને તોડીને આપણે આમાંથી મુક્ત થવા માટે. બાકી અભિપ્રાય આપણો જે છે એ અભિપ્રાયની પાછળ સંસ્કાર પડ્યો છે આપણો, એ સંસ્કારની પાછળ આપણો કર્મ પડ્યું છે પૂર્વનું, એટલે ક્યાંક તો આપણે તોડવું પડે એ કર્મનો નાશ કરવા માટે. તો આ રીતે આપણે નાશ કરી શકીએ આપણા અભિપ્રાયને, આપણા મંતવ્યને અને આપણી માન્યતાઓને. આપણે જે ગુરુચરણે કે પરમાત્માને ચરણે ધરી દઈએ આપણે, તો આપણે આપણા એવા અભિપ્રાય, આપણા મંતવ્યો અને આપણા આપણી માન્યતાઓથી આપણે મુક્ત થઈ શકીએ, તો જ આપણે કર્મબંધથી અટકી શકીએ. હા જી બોલો.
વાંધો નથી, આ તો હા વાંધો નથી, મને વાંધો નથી. મેં અમારો લંચ નથી હોતો, અમારે લંચ નથી હોતો, અમારે 2 વખત જ વાપરવાનું હોય છે. હા એ તો થઈ ગયું. તો હવે બરાબર છે. તમારે ત્યાં કેટલા વાગ્યા? બરાબર. એવું કરવું છે? નહીં તમે તો હા તમે હમણાં કારણ કે નવું ચેપ્ટર શરૂ થાય છે ને, સ્વાધ્યાય સ્વનું ચિંતન, તો એક કામ કરીએ આપણે, એ આખો પેરેગ્રાફ વાંચી જઈએ આપણે, હમણાં વાંચી જઈએ અને પછી આપણે એનું વધારે વિશેષ વિચારશું. ખરું? સ્વાધ્યાય સ્વનું ચિંતન. સ્વનું અધ્યયન કર્યા બાદ શાસ્ત્રનું અધ્યયન કરવું જોઈએ. સ્વને જાણ્યા વિના શાસ્ત્રને જાણવાથી અહંકાર પુષ્ટ થાય છે અને માનની તૃષ્ણા વધે છે. સ્વમાં સત્ય વિદ્યમાન છે. સ્વમાં સ્થિર થનારને નિત્ય યોગ છે. જ્યારે સ્વમાં નામરૂપ નથી રહેતા ત્યારે શુદ્ધ ચૈતન્ય માત્ર શેષ રહે છે. અહંકાર યુક્ત હુંનું જ્ઞાન જીવને છે, જીવ છે. અહંકાર રહિત આત્મા જ પરમાત્મા છે. આપણે જે અહંકારની વાત કરી પહેલાં એની જ વાત અહીં આગળ કરે છે. શિવ શક્તિના યોગ માટે જે સ્વ નથી તેનાથી તાદાત્મ્ય તોડવું પડે છે. સ્વની સ્મૃતિમાં સત્ય પરમાત્માનો યોગ છે. ચિંતન દ્વારા તેનો અનુભવ થાય છે. જે નિત્ય નિરંતર પ્રાપ્ત છે, જે પોતાનાથી ભિન્ન છે, તે જે નિત્ય પ્રાપ્ત નથી, જે ચિંતન માત્રથી મળતું નથી, તેના સંયોગ માટે કર્મ કરવું પડે છે. સ્વની અનુભૂતિ માટે કર્મ નહીં પણ ચિંતન આવશ્યક છે. સ્વનું સ્ફુરણ નિરંતર એક જ્યોતિની જેમ થઈ રહ્યું છે. સ્વના સાક્ષાત્કારના ઉપક્રમને સ્વાધ્યાય કહે છે, કહેવાય છે. સ્વાધ્યાય સ્વભાવ પરિણતિ માટે છે, વિભાવને દૂર કરવા માટે છે. શરીરનું અધ્યયન તે સ્વાધ્યાય નથી. આત્માનું શુદ્ધ સ્વરૂપમાં રમણતા તે સ્વાધ્યાય છે. એ આત્માનો સ્વાધ્યાય એ જ સાચું ચિંતન છે. આ પ્રમાણે આ એકચ્યુઅલી આ સ્વાધ્યાયની વૃત્તિ કરે છે ને, આ ખૂબ જ અગત્યનો પેરેગ્રાફ છે અને ખૂબ ઊંડો પણ છે અને ખૂબ સમજવા જેવો. તો આપણે એમ કરીએ, હા જી જી, અને થોડો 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 હાર્ડ છે સમજવું પણ, એટલે એને સરખી રીતે આપણે વિચારીએ. તમે એમ કરો, હમણાં તમારી કેટલા વખતની બ્રેક છે? ભલે ખબર, હું જોઈ લઉં છું ટાઈમ. 12:25 થઈ છે અમારે અહીંયા, એટલે 12:15 શરૂ કરીએ. એટલે તમારે ત્યાં 4:15 હશે, બરાબર? તો તમે મને ફોન કરજો. દેન દેન વેલકમ. ભલે, ચાલો. જય જય જિનેન્દ્ર બધાને. જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.